હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 3rd મેના તમામ અગત્યના કરંટ અફેર. અગાઉ એક વિડીયો છે તમે આપણી ચેનલમાં જોઈ ગયા છો જે ગુજરાતીમાં હતો. આ વિડીયો લેક્ચર છે એનું કન્ટેન્ટ બધું ઇંગ્લિશમાં હશે, પણ અન્ડરસ્ટેન્ડિંગ લેંગ્વેજ આપણે આમાં પણ ગુજરાતી રાખશું. ક્લિયર? તો આ વિડીયો છે તમને હાઈકોર્ટ આસિસ્ટન્ટની જે એક્ઝામ આવવાની છે એમાં ઉપયોગી બનશે, અને હાઈકોર્ટ આસિસ્ટન્ટમાં કરંટ અફેર અને જીકે ના સંદર્ભમાં આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. ક્લિયર? તો આ એક્ઝામ છે આસિસ્ટન્ટની, એના જે ક્વેશ્ચન આવશે ઇંગ્લિશમાં આવશે. ધેટ્સ વાય હું અત્યારે ઇંગ્લિશમાં વિડીયો રેકોર્ડ કરવાનું ચાલુ કરું છું. બરાબર? અને ગુજરાતની કોઈ પણ ચેનલ નહીં હોય કે તમને ઇંગ્લિશમાં કન્ટેન્ટ આપે અને અન્ડરસ્ટેન્ડિંગ ગુજરાતીમાં આપે. ક્લિયર? તો મારા ખ્યાલથી અમારી સૌથી પહેલી યુટ્યુબ ચેનલ હશે કે જે તમને આ રીતનું કન્ટેન્ટ પ્રોવાઈડ કરે છે હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામ માટે. ક્લિયર? તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, ઇન વિચ સ્ટેટ ઇઝ ધ જૈતાપુર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ઇન ડિસ્કશન રિસેન્ટલી? તો હાલમાં જ આ જૈતાપુર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ચર્ચામાં હતો. આ કયા રાજ્યની અંદર આવેલો છે? ક્લિયર? તો આ આવેલો છે મહારાષ્ટ્ર રાજ્યની અંદર. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ જૈતાપુર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, ઓકે, એ મહારાષ્ટ્રમાં છે. હાલમાં ન્યૂઝમાં હતો, એટલા માટે આપણે આ અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. ચર્ચામાં શા માટે હતો? તો ટોટલ આના 6 યુનિટ છે, ઓકે, અને 6 યુનિટ છે એમાં પર યુનિટની કેપેસિટી કેટલી છે? 1650 મેગાવોટ. તો 6 યુનિટ આવા 1650 મેગાવોટના સ્થાપવાના છે, અને આની ટોટલ પાવર કેપેસિટી થવાની છે 9900 મેગાવોટ. ક્લિયર? 9900 મેગાવોટ, અને 9.9 ગીગાવોટ પણ કહેવાય, તો એ પણ આપણે યાદ રાખીશું. અને આ જૈતાપુર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે, ઓકે, એ ઇન્ડિયાનો લાર્જેસ્ટ પાવર પ્લાન્ટ બનશે, સૌથી મોટો પાવર પ્લાન્ટ બની જશે. અને આ ક્યાં આવેલો છે? મહારાષ્ટ્રમાં રત્નાગીરી ડિસ્ટ્રિક્ટની અંદર આ પાવર પ્લાન્ટ આવેલો છે. એક આવો જ એક પાવર પ્લાન્ટ ચર્ચામાં હતો, ઓઇકુલોતો 3 નામનો એક યુરોપનો સૌથી મોટો પાવર પ્લાન્ટ છે, આ ચર્ચામાં હતો. અને આ કયા દેશમાં આવેલો છે એવો ક્વેશ્ચન પૂછી શકે. આ ક્યાં આવેલું છે? આ ફિનલેન્ડની અંદર આવેલો છે. હાલમાં જ રિસેન્ટલી સુપ્રીમ કોર્ટ હેઝ રિસર્ચ ઇન ઇટ્સ હિયરિંગ ફોર ઇકો સેન્સિટિવ એરિયાસ. ઇન શોર્ટ કહેવાય એવું માંગે છે કે સુપ્રીમ કોર્ટે પોતાનું જે ઇકો સેન્સિટિવ એરિયાનું જે કથન હતું, હિયરિંગ હતી, સુનાવણી હતી, ઓકે, એના ઉપર સંશોધન કર્યું, ઓકે. અને પ્રશ્ન હવે એવો છે કે અંડર વિચ એક્ટ ધીસ ઇકો સેન્સિટિવ ઝોન આર ડિક્લેર. તો નીચેનામાંથી કયા એક્ટ અંતર્ગત આ ઇકો સેન્સિટિવ ઝોન ડિક્લેર કરવામાં આવે છે? તો એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ 1986 અંતર્ગત છે આ ડિક્લેર કરવામાં આવે છે. તો એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ 1986 અંતર્ગત છે આ ઇકો સેન્સિટિવ ઝોન નું ડિક્લેરેશન આપવામાં આવે છે. હવે આ આવ્યું ક્યાંથી, પહેલા તો એ વાત કરીએ. તો સૌથી પહેલા તો સરકારે 15 વર્ષ માટે ફોર 15 યર નેશનલ વાઇલ્ડ લાઇફ એક્શન પ્લાન ક્રિએટ કર્યો હતો. હવે આ નેશનલ વાઇલ્ડ લાઇફ એક્શન પ્લાન છે, આ 2002 થી 2016 સુધી ચાલ્યો. અને આની જે રેગ્યુલેશન છે એ કોના અંતર્ગત થતું હતું, કયા મંત્રાલય અંતર્ગત થતું હતું? તો કે મિનિસ્ટ્રી ઓફ ફોરેસ્ટ, એન્વાયરમેન્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય. મિનિસ્ટ્રી ઓફ ફોરેસ્ટ, એન્વાયરમેન્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ, એના અંતર્ગત આ નેશનલ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્શન પ્લાન છે એ તૈયાર થયો હતો. હવે આમાં શું કીધું હતું? તો 10 કિલોમીટરનો જે એરિયા છે, ઓકે, એને નેશનલ પાર્કમાં અને વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરીમાં 10 કિલોમીટરનો જે એરિયા છે એને ઇકો સેન્સિટિવ ઝોન રાખો. આ બાબતનો ઉલ્લેખ કેમાં કર્યો હતો? તો કે નેશનલ વાઇલ્ડ લાઇફ એક્શન પ્લાનની અંદર, ઓકે. પણ ઘણી જગ્યાએ આ સંભવ નહોતું થતું, કેમ કે અમુક વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરી જ એટલી નાની હોય, બરાબર, કે ત્યાં આ વસ્તુ પોસિબલ નહોતી. ક્લિયર? તો અમુક નેશનલ પાર્ક પણ બહુ નાના હોય છે, તો એમાં પણ આ વસ્તુ પોસિબલ નથી થતી, બરાબર. તો ત્યાં બધું પ્રોટેક્શનની અંદર જ રહેતું હતું. તો સુપ્રીમ કોર્ટે જૂન 2022 ની અંદર એક હિયરિંગ આપી, અને આ જે ઇકો સેન્સિટિવ ઝોન છે આ 10 કિલોમીટરથી ઘટાડીને કેટલો કર્યો હતો? કે 1 કિલોમીટર કરી નાખ્યો. તો સુપ્રીમ કોર્ટ જૂન 2022 હિયરિંગ છે
eco-sensitive zone was reduced from 10 kilometer to 1 kilometer. Clear? પછી અત્યારે શા માટે ચર્ચામાં છે? તો અત્યારે સુપ્રીમ કોર્ટે છે આ જે 1 કિલોમીટર છે જે કમ્પલસરી રાખવાનું હતું એને પણ મેન્ડેટરી કરી નાખ્યું. એટલે હવે સ્ટેટ અને કેન્દ્ર શાસિત પ્રદેશ છે, યુનિયન ટેરિટરી, એ નક્કી કરશે કે 1 કિલોમીટર છે એને ઇકો સેન્સિટિવ ઝોન રાખવો કે એનાથી ઓછું રાખવું. ક્લિયર? પણ માઇનિંગ છે એ તો 1 કિલોમીટર સુધી પ્રતિબંધિત રહેશે. ક્લિયર? આ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો. Recently who become the first Indian male person to reach peak of Mount Annapurna in Nepal. તો હાલમાં જ છે માઉન્ટ અન્નપૂર્ણાની ચડાઈ કરનાર સૌથી પહેલા ભારતીય પુરુષ વ્યક્તિ કોણ બન્યા? એ બન્યા છે અર્જુન વાજપેયી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે અર્જુન વાજપેયી છે આ સૌથી પહેલા ઇન્ડિયન બન્યા છે કે જે માઉન્ટ અન્નપૂર્ણા ઉપર ચડાઈ કરી છે. અહીંયા સૌથી પહેલા ભારતીય પુરુષ પૂછે તો, બાકી સૌથી પહેલા માત્ર ભારતીય વ્યક્તિ, ફર્સ્ટ ઇન્ડિયન પર્સન તમને એવું પૂછે કે હુ ઇઝ ધ ફર્સ્ટ ઇન્ડિયન પર્સન ટુ ક્લાઇમ્બ માઉન્ટ અન્નપૂર્ણા એવું પૂછે તો એ કોણ હતા? એ પ્રિયંકા મોહિતી હતા. અને સૌથી પહેલા મહિલા પણ હતા અને સૌથી પહેલા ભારતીય વ્યક્તિ પણ હતા. પણ અહીંયા તમને જો ચોખવટ પાડે કે ફર્સ્ટ મેલ પર્સન તો આવશે અર્જુન વાજપેયી. ક્લિયર? બાકી માઉન્ટ અન્નપૂર્ણા છે એ વર્લ્ડ 10th હાઈએસ્ટ માઉન્ટેન છે. ઓકે, અને એની લેન્થ, હાઈટ કેટલી છે? હાઈટ એની છે 8091 મીટર. તે પણ આપણે યાદ રાખીશું. બાકી ફર્સ્ટ ઇન્ડિયન પર્સન ટુ ક્લાઇમ્બ માઉન્ટ એવરેસ્ટ એ કોણ હતા? અવતારસિંહ છીમા. અવતારસિંહ છીમા. ઓકે, આ ખાસ ધ્યાન રાખજો. અને સૌથી પહેલા મહિલા કે જેણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો એ કોણ છે? બચેન્દ્રી પાલ. આ ખાસ યાદ રાખીશું. હવે અહીંયા હું તમને એક નાનકડી એનાઉન્સમેન્ટ કરું છું. આપણો હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામનો કોર્સ પણ છે. તો જેમને પણ ઈચ્છા છે હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામમાં આપણો કોર્સ લેવાની, આ વેબસાઇટ વિઝિટ કરો stareducation.net.in અથવા ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક છે, એપ્લિકેશનમાંથી પણ તમે હાઈકોર્ટ આસિસ્ટન્ટનો કોર્સ એક્સેસ કરી શકશો. ફી આની અત્યાર માટે 2499 રૂપિયા છે, માત્ર અત્યાર માટે. કઈ તારીખ સુધી આ ફી 2499 રૂપિયા રહેશે એ પણ હું તમને કહી દઉં, 7મી મે સુધી. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાય. અત્યારે કન્ટેન્ટ અપલોડ થવાનું શરૂ થઈ ગયું છે. ગુજરાતી ગ્રામર એપ્રોક્સિમેટલી મેં 50% કમ્પ્લીટ કરાવી દીધું છે. 50% ગુજરાતી ગ્રામર છે કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાઓ. ઓકે, અને પેરેલલ અત્યારે કરંટ અફેર તો શરૂ જ છે તમારા, બરાબર. અને કરંટ અફેરનું જે જૂનું કન્ટેન્ટ છે એ પણ હું તમને ઇંગ્લિશમાં પ્રોવાઈડ કરીશ, જૂના 6 મહિના સુધીનું. કેમ કે 6 મહિનાથી જૂનું નહીં પૂછાય અને તમે એટલું બધું રીડ પણ નહીં કરો. ક્લિયર? તો 6 મહિના સુધીનું કરંટ અફેર છે હું તમને ઇંગ્લિશમાં પ્રોવાઈડ કરીશ, પાસ્ટ 6 મંથનું. એક્ઝામ જૂનમાં આવવાની છે. ક્લિયર? તો હું એપ્રોક્સિમેટલી જાન્યુઆરી 2023 અથવા તો ડિસેમ્બર 2022 સુધીનું કરંટ અફેર છે એ હું તમને ઇંગ્લિશમાં પ્રોવાઈડ કરીશ. ક્લિયર? તો એ બધું સ્ટડી મટીરિયલ હશે જે તમારે ઇંગ્લિશમાં રીડ કરવાનું હશે અને તમારે વાંચવાનું છે. આની ટેસ્ટ પણ આવશે કરંટ અફેરની ઇંગ્લિશમાં, બરાબર. અને સાથે સાથે જે બીજા વિષયો છે ગુજરાતી સિવાયના એની પણ જે ટેસ્ટ છે એના સ્ટડી મટીરિયલ છે તમને ઇંગ્લિશમાં પ્રોવાઈડ કરવામાં આવશે. શા માટે ઇંગ્લિશમાં? કેમ કે આની અંદર જે પ્રશ્ન આવવાના છે એ અંગ્રેજીમાં આવવાના છે. ક્લિયર? તો તમને બધું જ કન્ટેન્ટ છે ઇંગ્લિશમાં મળી રહેશે, બરાબર. અને વિડીયોની અંદર જે અન્ડરસ્ટેન્ડિંગ લેંગ્વેજ છે તમને ગુજરાતીમાં મળશે. તો આવું મારા ખ્યાલથી કોઈ પણ તમને ગુજરાતી ચેનલ નહીં આપે, બરાબર. તો જેમને પણ ઈચ્છા છે અત્યાર માટેનો ભાવ 2499 રૂપિયા છે. પછી 7મી મે પછી તમે લેવા જશો તો આનો પ્રાઇસ વધી જશે. ધીમે ધીમે આની પ્રાઇસ છે જેટલું મોડું કરશો એમ 9999 સુધી પહોંચી જશે. 1 મહિના પછી તમે લેવા જશો તો 100% તમે કદાચ આ પ્રાઇસ પે કરશો. તો જેમને પણ લેવાની ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાય, બરાબર. તમારું સેવિંગ થશે અહીંયા, બરાબર. પછી હું તમને આ પ્રાઇસની અંદર નહીં આપી શકું. ક્લિયર? તો સ્ટોરેજનો, ડોમેઇનનો, હોસ્ટિંગનો મારે પણ ચાર્જ લાગતો હોય. તમે આની અંદર કોર્સની અંદર એનરોલ થાવ એટલે મારે પણ થોડા ઘણા ચાર્જીસ લાગતા હોય, બરાબર. તો એ માટે થઈને છે, બરાબર. આની અંદર કન્ટેન્ટ પણ આપણે ઘણું બધું મૂકવાના છીએ. તો એ માટે થઈને આની પ્રાઇસ છે 2499 રૂપિયા છે અત્યાર માટે, બરાબર.
પરંતુ આવનારા દિવસોની અંદર તમે પ્રાઇસ હાઇક થતા જોશો. ક્લિયર? તો આપ સૌને રિક્વેસ્ટ છે વહેલી તકે કોર્સની અંદર જોડાઈ શકો છો જો તમને ઈચ્છા હોય તો. ક્લિયર? અને કોર્સ છે તમારી એક્ઝામ છે જૂન મહિનામાં આવશે, જૂન 2023 ક્લિયર? તો જૂન 2023 પહેલા કોર્સ તમારો કમ્પ્લીટ કરાવી દઈશ. અત્યારે ગુજરાતી ગ્રામર મેં ઓલરેડી 50% કમ્પ્લીટ કરાવી દીધું છે. ધીમે ધીમે કમ્પ્યુટર, બરાબર, પછી અંગ્રેજી ગ્રામર અને બાકીના જે વિષયો છે, બરાબર, ગણિત, રીઝનિંગ, એ બધા એ ધીમે ધીમે કમ્પ્લીટ થઈ જશે. આવનારા 1 મહિનાની અંદર ઘણું બધું કોન્ટેન્ટ અપડેટ થઈ ગયું હશે. બરાબર, અત્યારે ગુજરાતી ગ્રામર ઓલમોસ્ટ 50% ઉપર કમ્પ્લીટ થઈ ગયું છે. 50% તો બોલું છું, પણ મોસ્ટલી હવે 2-4 ટોપિક બાકી છે. છંદ છે, સંધિ છે, એવા બધા ટોપિક બાકી છે. ક્લિયર? તો એ કમ્પ્લીટ થઈ જાય પછી માત્ર સમાનાર્થી વિરુદ્ધાર્થી છે એની હું તમને પીડીએફ આપી દઈશ. બરાબર, કેમ કે એના કોઈ વિડીયો લેક્ચર જોવે એવું મને લાગતું નથી. ક્લિયર? તો સમાનાર્થી વિરુદ્ધાર્થી ને બધું છે એના માટે હું તમને પીડીએફ આપી દઈશ. તો એ તમારે રેડી કરવાની રહેશે. તો જેમને પણ ઈચ્છા છે જોડાઈ શકે છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. રિસન્ટલી વિચ ઓફ ધ ફોલોઇંગ સિટી બીકમ ઇન્ડિયાઝ ફર્સ્ટ સોલાર સિટી? ભારતનું સૌથી પહેલું સોલાર સિટી કયું બન્યું છે? ઓપ્શન આપેલા છે. સાંચી ભારતનું સૌથી પહેલું સોલાર સિટી બન્યું છે. તો સાંચી ક્યાં આવ્યું છે? મધ્યપ્રદેશના રાયસન ડિસ્ટ્રિક્ટની અંદર છે આવેલું છે. આન્સર આવશે સાંચી. બાકી તમને એવું પૂછે કે ફર્સ્ટ સોલાર પાવર વિલેજ એ કયું છે? તો એ છે મોઢેરા. ઓકે, અને એ ગુજરાતના મહેસાણા ડિસ્ટ્રિક્ટની અંદર આવેલું છે. બાકી મધ્યપ્રદેશમાં 3 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ઓકે, ભીમબેટકાની ગુફાઓ, સાંચી સ્તૂપ અને ખજુરાહો ટેમ્પલ. આ 3 છે, બરાબર, એ ત્યાં વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. What was the name of world first robotic check-in assistant recently launched by Emirates Airline? Emirates Airline ને સૌથી પહેલો રોબોટિક ચેક-ઇન આસિસ્ટન્ટ લોન્ચ કર્યો છે. એનું નામ શું છે? એનું નામ છે સારા. બરાબર, અહીંયા સારાની જગ્યાએ ગુડ થઈ ગયું છે ટ્રાન્સલેશનમાં. તો આન્સર આવશે સારા. બરાબર, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સારા છે, સારા નામનો રોબોટ છે. ઓકે, તો એ એમિરેટ એરલાઇને લોન્ચ કર્યો છે, જે રોબોટિક ચેક-ઇન આસિસ્ટન્ટ છે. ઓકે, તો એને એમિરેટ એરલાઇને લોન્ચ કર્યો છે. એનું નામ છે સારા. આ યુએઈ ની કંપની છે, એ પણ યાદ રાખીશું. બાકી નેશનલ એરલાઇન કંપની ઓફ જર્મની એ કઈ છે? એવું પણ ક્વેશ્ચન આવેલો હતો એકવાર કે વોટ વોઝ ધ નેશનલ એરલાઇન કંપની ઓફ જર્મની? તો એ છે લુફ્થાન્સા. એવી જ રીતે ઓસ્ટ્રેલિયાની પૂછી શકે એકવાર. ઓસ્ટ્રેલિયાની પણ હમણાં ચર્ચામાં રહેલી હતી, ઓસ્ટ્રેલિયા નેશનલ એરલાઇન કંપની, તો એ છે કંટાસ એરલાઇન. એને પણ યાદ રાખીશું. Who among the following has recently been honored with the Immigrant Achievement Award 2023? તો આ એવોર્ડ મળ્યો છે હાલમાં જ નીલી બેન્ડાપુડી. નીલી બેન્ડાપુડી, અહીં તમે ઇમેજમાં જોવો છો નીલી બેન્ડાપુડી, તેમને આ એવોર્ડ મળેલો છે. અને એ આ એવોર્ડ છે કોણ આપે છે? આ એવોર્ડ આપે છે યુએસ ગવર્મેન્ટ. ઇમિગ્રન્ટ એચિવમેન્ટ એવોર્ડ પણ આપે છે યુએસ ગવર્મેન્ટ. બાકી આ નીલી બેન્ડાપુડીની વાત કરું તો એ આંધ્રપ્રદેશના છે, અને હાલમાં મેઇનલી આંધ્રપ્રદેશના છે, ભારતના છે, અને તે અત્યારે અમેરિકામાં રહે છે. અને અમેરિકામાં યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયા એના અત્યારે તે પ્રેસિડેન્ટ છે. તે પણ યાદ રાખીશું. બાકી અમેરિકાના રાષ્ટ્રપતિ કોણ છે અત્યારે? પ્રેસિડેન્ટ છે જો બાઇડન, વાઇસ પ્રેસિડેન્ટ છે કમલા હેરિસ. જે ઇન્ડિયન ઓરિજિનના વ્યક્તિઓ છે, બરાબર, તો એ ત્યાં કોઈ વિદેશની અંદર ઊંચા હોદ્દા ઉપર હોય તો ત્યાંથી ક્વેશ્ચન પરીક્ષામાં આવતા હોય છે. Cambodia has recently approved the SEPA agreement with which country at the final level? તો ફાઇનલ લેવલ ઉપર આને એગ્રીમેન્ટને મંજૂરી આપી છે યુએઈ. આન્સર આવશે યુએઈ. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો કંબોડિયા રિસેન્ટલી ફાઇનલાઇઝ સેપા એગ્રીમેન્ટ વિથ યુએઈ. સેપા એગ્રીમેન્ટનું પૂરું નામ પૂછી શકે તમને, કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક પાર્ટનરશિપ એગ્રીમેન્ટ. અને ઇન્ડિયા અને યુએઈ વચ્ચે પણ આ ટાઈપનો એગ્રીમેન્ટ થયેલો હતો, જે 1 મે 2022 થી અમલમાં આવી ગયું. બાકી કંબોડિયાની કેપિટલ પૂછી શકે, ફ્નોમ પેન, તો એની કેપિટલ છે. NAFED and Ministry of Agriculture and Farmer Welfare of India have launched the state's first millet experience center in which city of India? તો ભારતનું સૌથી પહેલું મિલેટ એક્સપિરિયન્સ સેન્ટર છે એ ભારતમાં કઈ જગ્યાએ સ્થપાશે? આ સ્થપાશે નવી દિલ્હીમાં. આન્સર આવશે નવી દિલ્હી.
ઓપ્શન એ આપણો આન્સર થશે. નાફેડ અને મિનિસ્ટ્રી ઓફ એગ્રીકલ્ચર એન્ડ ફાર્મર વેલફેર બંને મળીને આ મિલેટ એક્સપિરિયન્સ સેન્ટર છે નવી દિલ્હીમાં સ્થાપ્યું છે. બાકી ભારતે તો નેશનલ યર ઓફ મિલેટ છે બહુ પહેલા ઉજવી લીધું 2018માં. બાકી અમેરિકા છે રિસેન્ટલી 2023 છે એને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ તરીકે ઉજવી રહ્યું છે. નાફેડનું પૂરું નામ પૂછી શકાય નેશનલ એગ્રીકલ્ચર કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા, અને નાફેડ છે એની સ્થાપના છે એ 2 ઓક્ટોબર 1958માં થયેલી. ફર્સ્ટ કેબલ સ્ટેડ રેલ બ્રિજ જેનું નામ છે અંજી ખાત બ્રિજ હેઝ બીન કમ્પ્લીટેડ ઇન વિચ સ્ટેટ ઓફ ઇન્ડિયા? આ જમ્મુ કાશ્મીરમાં થયું છે, બરાબર. અહીંયા સ્ટેટ અથવા તો યુનિયન ટેરેટરી બંને સમજી લેવાનું તમારે. અત્યારે જમ્મુ કાશ્મીર છે યુનિયન ટેરેટરી છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ફર્સ્ટ કેબલ સ્ટેડ રેલ બ્રિજ અંજી ખાત બ્રિજ છે આ જમ્મુ કાશ્મીરમાં ઉદ્ઘાટન થયું છે. કેબલ સ્ટે બ્રિજ એટલે કે આ આખો બ્રિજ છે એ કેબલ મારફત છે, બરાબર, ઉપાડવામાં આવેલો હોય. તમે જોવો છો એ રીતે. ક્લિયર? બાકી અહીં તમે જોવો છો ત્યાં ટ્રેન પણ ચાલે છે, રેલ બ્રિજ છે. ગ્રીન કલરનું છે એ ટ્રેન છે, તમને ગ્રીન કલરનું જે દેખાય છે ઇમેજમાં એ ટ્રેન છે. તો આ જમ્મુ કાશ્મીરમાં રાયસી ડિસ્ટ્રિક્ટ છે ત્યાં આવેલો છે, અને ઉધમપુર શ્રીનગર બારામુલા રેલવે લાઇન છે એનો એક ભાગ છે. બ્રિજની લંબાઈ કેટલી છે? 725.5 મીટર આની લેન્થ છે. ક્લિયર? બાકી જમ્મુ કાશ્મીરની બસોની પેઇન્ટિંગ છે એને પણ હમણાં જે ટેગ મળ્યો હતો એ પણ અગત્યનો પોઈન્ટ છે. 68 ફિલ્મફેર એવોર્ડ 2023 હાલમાં જ એનાઉન્સ થયા છે. એમાં બેસ્ટ ફિલ્મ એવોર્ડ આ પુરસ્કાર કઈ ફિલ્મને મળેલો છે? આ મળ્યો છે બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર ગંગુબાઈ કાઠિયાવાડીને. તો આપણો આન્સર આવશે ઓપ્શન બી. તો 68 એટલે કે 68માં હ્યુન્ડાઈ ફિલ્મફેર એવોર્ડ છે. હ્યુન્ડાઈ ફિલ્મફેર એવોર્ડ કે આ હ્યુન્ડાઈ છે, બરાબર, એ ટાઇટલ સ્પોન્સર છે. તો ક્વેશ્ચન એવો પણ આવે કે ભાઈ આ ફિલ્મફેર એવોર્ડમાં ટાઇટલ સ્પોન્સર કોણ હતું? તો કે હ્યુન્ડાઈ. ઓકે, તો જાહેર થયા છે. બેસ્ટ ફિલ્મનો ગંગુભાઈ કાઠિયાવાડીને, બેસ્ટ ફિલ્મ ક્રિટિક્સમાં બધાઈ દોને, બેસ્ટ ફિલ્મ એક્ટરમાં મળ્યો રાજકુમાર રાવને બધાઈ દો મૂવી માટે, બેસ્ટ એક્ટર ફિમેલમાં મળ્યો આલિયા ભટ્ટને ગંગુભાઈ કાઠિયાવાડી માટે, અને બેસ્ટ ડાયરેક્ટરમાં પણ ગંગુભાઈ કાઠિયાવાડીને, તેના ડાયરેક્ટર છે સંજય લીલા ભંસારી. લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડ કોને મળ્યો આમાં? એ મળ્યો પ્રેમ ચોપરાને. વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે ઓબ્ઝર્વ ઇન વિચ ડે? તો આ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે આજે છે 3rd મેના રોજ. આન્સર આવશે 3rd મે. અને આની થીમ યાદ રાખવી તો યાદ રાખો, બાકી સ્કીપ કરવી તો કરી શકો છો, એટલી બધી અગત્યની નથી. શેપિંગ અ ફ્યુચર રાઇટ્સ ફ્રીડમ ઓફ એક્સપ્રેશન એઝ અ ડ્રાઈવર ઓફ ઓલ અધર હ્યુમન રાઇટ. ખાસ યાદ રાખીશું થીમ, બાકી સ્કીપ કરવી તો કરી શકાય છે. ઓકે, બાકી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દિવસ ઉજવાય છે, અને સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીએ ડિસેમ્બર 93માં એપ્રુવલ આપ્યું, અને સૌથી પહેલી વખત 1994માં આ દિવસ ઉજવાયો, વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે. ક્લિયર? બાકી જેને ઈચ્છા છે કોર્સમાં જોડાવાની વહેલી તકે જોડાઈ શકે છે. ક્લિયર? અને કોર્સમાં જોડાવાની ફી અત્યારે છે 2,499 રૂપિયા. 7 મે સુધી આ ફી વેલિડ રહેશે, બરાબર. આનાથી ઓછી તો નહીં થાય, પણ વધારે 100% થશે. તેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાઓ. ગુજરાતી ગ્રામર અત્યારે ઓલમોસ્ટ 50% ઉપર કમ્પ્લીટ થઈ ગયું છે. મેં આની અનાઉન્સમેન્ટ કરી હતી ગઈકાલે, અને અત્યારે 50% ઉપર ગુજરાતી ગ્રામર કમ્પ્લીટ કરી નાખ્યું છે. આવનારા દિવસોની અંદર અઢળક કન્ટેન્ટ આની અંદર મુકાવાનું છે, તો જેમને ઈચ્છા છે બરાબર વહેલી તકે જોડાઈ શકે છે. ક્લિયર?